18 માર્ચની મહત્વની વાતો જોઈએ તો 18 માર્ચ જે છે તેને ખાસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે ખાસ દિવસ છે તેના વિશે તમને વાત કરું તો 18 માર્ચ એટલે મિત્રો ઓર્ડનન્સ ફેક્ટરીઝ ડે. ઓર્ડનન્સ ફેક્ટરીઝ ડે કે ભારત દેશની અંદર આ જે મિત્રો દિવસ છે તે માત્ર ને માત્ર ભારત દેશની અંદર ઓળખવામાં આવે છે. ભારત દેશની જે ખાનગી અથવા તો સરકારી ફેક્ટરીઓ છે તેની માનની અંદર આજે ઓર્ડનન્સ ફેક્ટરીઝ ડે છે તે ઉજવવામાં આવે છે. ત્યાર પછી ઘણી મહત્વની જે કંપનીઓ છે તેના સીઈઓ વિશેની મિત્રો આપણે વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ. તો મિત્રો આ સોશિયલ મીડિયાનું જે પ્લેટફોર્મ છે ઇન્સ્ટાગ્રામ, તેમના જે સીઈઓ છે તેમનું નામ છે કેવિન સિન્સ્ટ્રોમ. કેવિન સિન્સ્ટ્રોમ જે છે તેઓ ઇન્સ્ટાગ્રામના હાલના સીઈઓ છે. ત્યાર પછી ઓટીટી પ્લેટફોર્મનું મહત્વનું માધ્યમ નેટફ્લિક્સ. નેટફ્લિક્સના જે સીઈઓ છે તે છે મિત્રો રીડ હેસ્ટિંગ. રીડ હેસ્ટિંગ જે છે તેઓ નેટફ્લિક્સના સીઈઓ છે. ત્યાર પછી સ્વદેશી વસ્તુ બનાવતું બાબા રામદેવ સંચાલિત જે પતંજલિ છે તે પતંજલિના સીઈઓ જે છે મિત્રો, પતંજલિના સીઈઓ નું નામ છે આચાર્ય બાલકૃષ્ણ. આચાર્ય બાલકૃષ્ણ જે છે તેઓ પતંજલિના સીઈઓ છે. યુટ્યુબ જેની ઉપર તમે આ વિડિયો નિહાળી રહ્યા છો તે યુટ્યુબના જે સીઈઓ છે તે છે મિત્રો સુશાંત વોજસિકી. આ સુશાંત વોજસિકી જે છે તે યુટ્યુબના સીઈઓ છે. ત્યાર પછી સેમસંગ ઇલેક્ટ્રોનિક્સના સીઈઓ, સેમસંગ ઇલેક્ટ્રોનિક્સના જે સીઈઓ છે તેમનું નામ છે કિમ જોંગ સુક. કિમ જોંગ સુક જે છે તેઓ સેમસંગ ઇલેક્ટ્રોનિક્સના સીઈઓ છે. ત્યાર પછી પીવામાં જે આપણે પીણું વાપરીએ છીએ કોકા કોલા, તેના જે સીઈઓ છે મિત્રો, કોકા કોલાના સીઈઓ નું નામ છે જેમ્સ ક્યુન્સી. જેમ્સ ક્યુન્સી જે છે તેઓ કોકા કોલાના સીઈઓ છે. ઇન્સ્ટાગ્રામના કેવિન સિન્સ્ટ્રોમ, નેટફ્લિક્સ રીડ હેસ્ટિંગ, પતંજલિ આચાર્ય બાલકૃષ્ણ, યુટ્યુબ સુશાંત વોજસિકી, સેમસંગ ઇલેક્ટ્રોનિક્સ કિમ જોંગ સુક, કોકા કોલા જેમ્સ ક્યુન્સી. ત્યાર પછી મિત્રો 2008 થી ચાલતી એક સિરિયલ કે સમગ્ર પરિવાર સાથે મળીને જોઈ શકે, નાના બાળકથી માંડીને વૃદ્ધ સુધી દરેક વ્યક્તિને પસંદ પડે તેવી એક સિરિયલ એટલે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે સિરિયલ છે મિત્રો તેના YouTube પર 45 અબજ વ્યૂઝ જે છે તે કમ્પ્લીટ થયા છે. 45 અબજ. 1 અબજ એટલે મિત્રો જે 1 અબજ નો અર્થ થાય 100 કરોડ. એટલે આ જે 45 અબજ વ્યુઅર્સ છે તે YouTube ની અંદર આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે સિરિયલ છે એના મિત્રો કમ્પ્લીટ થયા છે. અને ભારત દેશની 16 એવી ચેનલો છે જે YouTube ઉપર સૌથી વધારે જોવામાં આવે છે. અને સૌથી વધારે જોવાતી YouTube ચેનલની અંદર જે આ તારક મહેતા આપણે જોઈએ છીએ તે સબ ટીવી છે તે YouTube પર સૌથી વધારે જોવાતી ચેનલોની અંદર પણ તેનો સમાવેશ થાય છે. 16 ભારત દેશની એવી ચેનલો છે કે જેનો આની અંદર સમાવેશ થાય છે ને તેમનામાંની એક જે છે તે સબ છે. એટલે ટીએમ કેઓસી તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સંપૂર્ણ જે ટીમ છે આપણને હસાવે છે. ખૂબ જ સારું એવું જે કામ છે તેઓ આપણે જોઈએ છીએ. ચાલો હવે 18 માર્ચની બીજી જે કેટલીક મહત્વની વાતો છે તેના તરફ આપણે ચાલો મિત્રો આજની બીજી કેટલીક મહત્વની વાતો જોઈએ તો એક એવી સમસ્યા જેની સામે આપણો દેશ હંમેશા ઝઝૂમી રહ્યો છે ઇટ વિલ બી અ પોલ્યુશન. જે પ્રદૂષણ છે તે આપણા દેશની ખૂબ જ ડેન્જર એવી સમસ્યા છે મિત્રો. એક સ્ટડી કે જે IQ
આઈક્યુએ દ્વારા જે સ્ટડી કરવામાં આવી છે તેના અનુસાર આપણી રાજધાની દિલ્હી વિશ્વની સૌથી પ્રદૂષિત રાજધાની છે કે આપણી જે રાજધાની છે દિલ્હી મિત્રો, વિશ્વની સૌથી વધારે પ્રદૂષિત રાજધાની જે છે તે આ દિલ્હી છે અને સતત ત્રીજા વર્ષે તે આ જે નંબર છે તે મેળવે છે મિત્રો. 2019, 2020 અને 2021 આ સળંગ ત્રીજા વર્ષે દિલ્હી જે છે તે આઈક્યુએસ સ્ટડી મુજબ વિશ્વની ત્રીજી સૌથી વધારે પ્રદૂષિત જે રાજધાની છે તેમાં સ્થાન ધરાવે છે અને સળંગ ત્રીજું આ વર્ષ છે. ભારત દેશ જે છે મિત્રો તે વિશ્વનો ત્રીજો સૌથી પ્રદૂષિત દેશ છે. આપણો દેશ વિશ્વનો ત્રીજો સૌથી વધારે પ્રદૂષિત દેશ છે. આપણા પાડોશી દેશો વિશ્વનો સૌથી વધારે પ્રદૂષિત દેશ કોઈને માનવામાં આવતો હોય તો તે છે મિત્રો બાંગ્લાદેશ. બાંગ્લાદેશ જે છે વિશ્વનો સૌથી વધારે પ્રદૂષિત દેશ છે અને બીજા નંબર ઉપર મિત્રો આવે છે પાકિસ્તાન. આ પાકિસ્તાન જે છે એ બીજા નંબર ઉપર વિશ્વનો સૌથી વધારે પ્રદૂષિત દેશ છે અને ત્રીજા નંબર ઉપર આવે છે મિત્રો ભારત. આ પ્રદૂષણની સમસ્યા એવી છે કે જેનાથી કેન્સર, ચામડીની બીમારીઓ, ઘણી બધી એવી બીમારીઓ છે જે થવાનું જે ઉદ્ભવ સ્થાન છે તે આ પ્રદૂષણ છે. આપણે કોઈને કોઈ રીતે આ પ્રદૂષણ જે છે તેને નાથવાનો પ્રયત્ન કરવો જ જોઈએ અને તે આપણે સફળતા આપણને મળવી તેમાં જરૂરી છે. જો ના મળે તો આ એક લાંબા સમયની જે સમસ્યા છે તે પણ આપણા સૌ માટે બની શકે તેવું છે. ત્યાર પછી મિત્રો મૂવી માટેનો સૌથી મોટો એવોર્ડ ઓસ્કાર. તો નેટફ્લિક્સની કોઈ મૂવી આ એવોર્ડ જીતી હોય તો તે છે રોમા બેસ્ટ. આ રોમા બેસ્ટ પિક્ચર જે છે તે નેટફ્લિક્સની પહેલી એવી ફિલ્મ બની છે જે ઓસ્કારની કમાણી જેણે કરી, ઓસ્કાર મેળવ્યો હોય તેવી આ જે પ્રથમ છે મિત્રો મૂવી બને છે. ત્યાર પછી સૂર્યનો જે પ્રકાશ તેને પૃથ્વી સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે તેના વિશે તમને જણાવું તો સૂર્યનો પ્રકાશ જે રોજે સવારે આપણને મળે છે જેનાથી આપણો જે દિવસ છે તેની શરૂઆત થાય છે, તો સૂર્યનો જે પ્રકાશ છે તેને પૃથ્વી સુધી પહોંચવામાં લગભગ 499 સેકન્ડ એટલે નિયરલી 500 સેકન્ડ એટલે 499 સેકન્ડ જે છે એ સમય સૂર્યના પ્રકાશને પૃથ્વી સુધી પહોંચવામાં લાગે છે. ત્યાર પછી આપણો પાડોશી દેશ પાકિસ્તાન, તેના રાષ્ટ્રીય જ્યુસ વિશેની વાત કરું તો પાકિસ્તાનનું જે રાષ્ટ્રીય જ્યુસ છે તે છે મિત્રો શેરડીનો રસ. આ શેરડીનો જે રસ છે તેને પાકિસ્તાન જે છે તેનું રાષ્ટ્રીય જ્યુસ માનવામાં આવે છે. મિત્રો આ દિલ્હીની વાત છે. ત્યાર પછી ઓસ્કાર મૂવી વિશેની જે વાત છે અને સૂર્યના પ્રકાશની જે મિત્રો આપણે વાત કરી અને પાકિસ્તાનનું રાષ્ટ્રીય જ્યુસ. આજે આપણે 18 માર્ચની મિત્રો જે મહત્વની વાતો હતી એ કરી. તમારી પાસે કોઈ સજેશન હોય તો જરૂરથી જણાવો. આજ સુધી તમે બધાએ જે સપોર્ટ આપ્યો છે એ જ પ્રમાણે આગળ આપતા રહીશું એવી અમને આશા છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.